नमस्कार साथियों, गुजरातनी खेतीने सघन बनावी के सद्धर बनावी एक खेडूत गम्मे तेटली मेहनत करे पर ऊपर आकाश ने नीचे धरती अने प्राकृतिक खेती माटे एटले मतलब नैसर्गिक खेती जे मोटा भागे खेडूत करी रह्यो छे त्यां आगळ सरकार एकमात्र माय बाप होय छे। सरकारे खेडूतोनी खेतीने सद्धर बनावा माटेना जेटला प्रयत्नो कर्या आ छेल्ला 25 वर्षमां एक पण प्रयत्न एवो कारगत निवड्यो नथी। आ बहु वास्तविकता छे। खेडूत त्यां ने त्यां अने खेडूतनी परिस्थिति ने प्रश्नो पण त्यां ने त्यां। मारे अहींया बे प्रश्नोनी वात करवी छे। एक प्रश्न ए के खेडूतोना पाकनो बगाड जे 25% थाय छे ए अटकाववा माटे गुजरातनी भारतीय जनता पार्टीए 25 વર્ષથી 25 પોલિસી મૂકી। એ કોઈ પણ પોલિસી એવી નથી કે ખેડૂતોના 25% બગાડમાંથી 2% પણ બગાડને સુરક્ષિત કરી શકી હોય। આ ઈરાદાની ખામી છે કે એની નજર નથી પહોંચતી કે કંઈ ને કંઈ મનસા નથી। નંબર બે, એના કરતાં પણ ગંભીર વાત, ખેડૂતોના ઊભા પાકની નુકસાની જે જાય છે એ કંઈ ને કંઈ રીતે રેઢિયાળ ઢોર અને રાની પશુ જંગલી પશુઓથી એ નુકસાની જાય છે। ખેડૂતના ઊભા પાકની નુકસાનીને બચાવવા માટે, પાકને સુરક્ષિત કરવા માટે જે તે સમયથી માંડીને અત્યારે એટલે 25 વર્ષની અંદર એક પણ એવું ઠોસ કદમ આ સરકારે ઉઠાવ્યું હોય એવો દાખલો નથી। અને જે કંઈ ઉઠાવ્યું છે એને ખેડૂતોને તમે તાર ફેન્સિંગની સબસિડી આપી, સબસિડી આપી એ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદરના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનના ભ્રષ્ટાચારનું ઘર બની ગઈ। આજે પણ એ સબસિડી માટે અનેક વખત બજેટમાં મૂકવામાં આવે છે અને બજેટમાં જે મૂકવામાં આવે છે એટલું ફળવાતું નથી। આ યોજના પણ એટલી કારગત નીવડી નથી। મને આ પ્રશ્ન એટલા માટે હું વારંવાર મૂકું છું અને મૂકતો આવ્યો છું અને આજે આપની સાથે ચર્ચામાં લઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીને કૃષિમંત્રીને ધ્યાન ઉપર મૂકવા માગું છું કે અમે આ પ્રશ્ન 25 વર્ષ પહેલા, મારી પાસે એક કાગળ છે, 1997માં આ ભારતીય જનતા પાર્ટીની શરૂઆતના દિવસો હતા, વર્ષો હતા, આ ત્યારે મેં મૂકી હતી અને એ પત્ર હું આપની સામે મૂકું છું કે આ પત્ર મેં ભાવનગર પોલીસ અધિકારી સામે મૂક્યો હતો અને હું રૂબરૂ જઈ અને આ પ્રશ્ન મેં એક ભાવનગર જિલ્લાના ગામના ખેડૂતો મારી પાસે આવ્યા અને એ ખેડૂતોને પોતાના ઊભા પાકની નુકસાનીને સુરક્ષિત કરવા માટે એને બે ઘોડેસવાર જોઈતા હતા। અમે ત્યાં ગયા, પોલીસ અધિકારી પાસે વાત મૂકી, પોલીસ અધિકારીએ અમને એમ કીધું કે તમે 6,000 રૂપિયા ભરી દો અને તમને બે ઘોડેસવાર મળશે। પ્રશ્ન મારો અહીં ઊભો થાય છે કે માલ જાનની નુકસાની એ અટકાવવા માટે, એને સુરક્ષિત કરવા માટે સરકારની નૈતિક ફરજનો ભાગ છે તો અમારે 6,000 શેના માટે દેવાના? ખેતી માટે અને ખેડૂત માટેની આ સંવેદના 25 વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીની હતી અને આજે 25 વર્ષ પછી આજે પણ આ ખેડૂતોના પાસેથી ચાર્જ વસૂલવામાં આવે છે। સામાન્ય રીતે ચૂંટણી મેળાવડા હોય કે કંઈ પણ કાર્યક્રમો હોય એની અંદર જનતાની સુરક્ષા માટે જે કંઈ વ્યવસ્થા પોલીસ બંદોબસ્ત કરવામાં આવે છે એ કોઈ જનતા પે નથી કરતી, એના ઉપર જન સરકાર બિલ નથી મોકલતી। તો ખેડૂતના ઊભા પાકની સુરક્ષાને બંદોબસ્ત કરવા માટે, સુરક્ષિત કરવા માટે ખેડૂતો પાસેથી કેમ પૈસા વસૂલ કરવામાં આવે? એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત તરીકે અને વિપક્ષના નેતા તરીકે મારો સામાન્ય સવાલ છે। મારી લાગણી છે કે રાજ્ય સરકારને કે ખેડૂતોને જે ઊભા પાકની નુકસાનીમાંથી બચાવવા હોય તો તમારે એની પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ વસૂલ કરવાનો ન હોય, કારણ કે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતની અપેક્ષા આટલી સામાન્ય અને સહજ હોઈ શકે છે। એ ખેડૂતોની અપેક્ષાઓને ફૂલફિલ ન કરી શકતી સરકાર એ ખેડૂતોની સરકાર ન કહી શકાય, એ પણ વાસ્તવિકતાના દર્શન કરાવે છે। મારી વિનંતી છે કે ગુજરાતની અંદર કોઈ પણ ગામ પોતાના ગામ સીમતળમાં ઊભા પાકની સુરક્ષા માટે બંદોબસ્ત માગે એને વિનામૂલ્યે બંદોબસ્ત મળે, માગે ત્યારે બંદોબસ્ત મળે અને કોઈ પણ પ્રકારની નુકસાની જાય તો એના માટે તજવીઝ થાય, એનું ઇન્વેસ્ટિગેશન થાય, સમયસર થાય અને નાના ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય એને એનું વળતર મળે। આ વાત 25 વર્ષ પહેલાં થયેલી વાત આજે 25 વર્ષ પછી હું કરું છું ભારતીય જનતા પાર્ટીની સરકારની ખેડૂત ખેતી અને ગ્રામ પ્રત્યેની જે જોવાની નજર છે એ આમાં કંઈક ને કંઈક દર્શન કરે છે, દર્શન થાય છે। હું આશા કરું છું કે મારી આ વાત સરકાર સુધી પહોંચાડવા માટે મેં પૂરો પ્રયત્ન કર્યો છે। સરકાર આ બાબતે રાજ્ય કૃષિમંત્રી અને મુખ્યમંત્રીશ્રીએ નજર નખશે અને એના માટે ઘટતું કરશે। આભાર।